नमस्कार, आप જોઈ રહ્યા છો ઝી 24 કલાક. હું છું આપની સાથે ધરા. મહત્વની ખબરથી બુલેટિનની શરૂઆત કરીએ. સુરતમાં લક્ઝરી બસમાં આ કેસમાં સૌથી મોટો ઘટસ્ફોટ થયો છે. રાજધાની ટ્રાવેલ્સની જે લક્ઝરી બસ સળગી હતી તે લક્ઝરી બસ નોન એસી હતી. જી હા, જે બસમાં એસી જ નહોતું તે બસમાં એસી બ્લાસ્ટ થવાની બસ સળગી કેવી રીતે કહી શકાય? મહત્વનું છે કે તાનિયા નામની નવપરિચિત યુવતીનું આ બસમાં સળગીને મૃત્યુ થયું. તેના પતિએ આ ખુલાસો કર્યો છે. તેણે કહ્યું કે બસમાં મોટા પ્રમાણમાં સેનેટાઇઝરનો જથ્થો પડ્યો હતો. નફાખોરની લાલચમાં લક્ઝરીમાં મુસાફરોની સાથે સાથે સેનેટાઇઝરના કેરબાની પણ હેરાફેરી કરવામાં આવી રહી હતી. બસમાં એ લોકો પાર્સલ ને એવું બધું નાખતા હતા. પાછળ પેસેન્જરને બેસવાની સીટ ઉપર, પાછળ ડિક્કીમાં, લેફ્ટ સાઈડની ડિક્કીમાં, બધી જગ્યાએ એ લોકો પહેલાં પાર્સલ ભરીને ગયા. પછી 10:15 વાગે એ લોકોએ ગાડી ઉપાડીને પછી મારી 25-26 નંબરની ઉપરનો સોફો હતો, હું ત્યાં સૂતા હતા. અમે બે જણા, હું બારીની બાજુમાં હતો ને આ બાજુ મારા વાઇફ સૂતા હતા. તો છે ને કંડક્ટરે ત્યાંથી છે ને જોરથી ડ્રાઈવરને બૂમો પાડી પાડીને ગાડી ઊભી રખાવી કે ગાડી ઊભી રાખો, પાછળથી ધુમાડા નીકળે છે. મેં દરવાજો ખોલીને જોયો ને તો ત્યાંથી પાછળથી ધુમાડા નીકળતા હતા. ત્યાંથી મેં સીધું મારા વાઇફને કીધું ત્યાંથી નહીં જવાય, આ બાજુથી આપણે ઠેકડો મારી લઈએ. ત્યાંથી સીધો મેં ઠેકડો માર્યો બારીમાંથી. બારી નોન એસી બસ હતી, બસ એસી નહોતી, બસ નોન એસી બસ હતી. મેં બારી ખોલીને ત્યાંથી ઠેકડો મારી દીધો. તો સંવાદદાતા નવનીત દલવાડી જોડાયા છે. નવનીત, જે બસમાં આગ લાગી હતી, પહેલા કહેવામાં આવ્યું હતું કે એસીના કમ્પ્રેસરમાં આગ લાગી હતી, પરંતુ હવે જે વ્યક્તિ છે જે ત્યાં ઉપસ્થિત હતો, જેને પણ આગથી ઈજા પહોંચી છે, જેની પત્ની મૃત્યુ પામી છે, તેનું કહેવું છે કે આ બસમાં એસી હતું જ નહીં, સેનેટાઇઝરના કેરબા પડ્યા હતા. તપાસ કરતા શું કોઈ વિગતો મળી? ચોક્કસ જણાવી દઉં કે જે આખી જે સુરતની અંદર રાજધાની ટ્રાવેલ્સની બસમાં આગ લાગવાની ઘટના છે, તેમાં એક ચોંકાવનારો ખુલાસો થયો છે. જે મૃતક યુવતી છે એના પતિએ ભાવનગરની હોસ્પિટલમાંથી આજે નિવેદન આપ્યું છે કે જે બસ સળગી ગઈ છે એની અંદર એસી બસ નહોતી, સામાન્ય બસ હતી. તો કમ્પ્રેસર ફાટવાની જે ઘટનાની વાત છે એ સાવ ખોટી છે, કારણ કે જે બસ છે એની અંદર જે સેનિટાઇઝરના જે કેરબાઉ છે ભર્યા હતા, એના કારણે જે વિકટ છે લાગી હતી, જેના કારણે તેને એક યુવતી છે ભાવનગરની યુગલ છે હનુમાન કરવા નીકળ્યું હતું, અને ત્યારથી ભાવનગર પરિસ્થિતિ હતું, એ દરમિયાન બસ સળગવાની ઘટના છે એ પામી હતી. જી બિલકુલ. થી નવનીત, આભાર આપનો તમામ જાણકારી બદલ. તો બસ સ્લીપિંગ કોચ હતી, બસમાં એસી હતું જ નહીં. મૃતકના પતિ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે આ મોટો ઘટસ્ફોટ થયો છે. જે બસમાં આગ લાગી ત્યારબાદ કહેવામાં આવ્યું હતું કે આ બસમાં એસીમાં કમ્પ્રેસર ફાટતા આગ લાગી હતી. ત્યારબાદ આ બસમાં સવાર બે વ્યક્તિ જેઓ ઇજાગ્રસ્ત થયા હતા, એક દંપતિ જેમાંથી પત્ની મૃત્યુ પામી છે, પતિ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જેમણે નિવેદન આપ્યું છે કે આ બસ એસી કોચ હતી જ નહીં, સેનેટાઇઝરના કેરબા ભરવામાં આવ્યા હતા જેમાં આગ લાગી હતી અને એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. બસમાં મોટા ભાગના સેનેટાઇઝરના કેરબા ભરવામાં આવ્યા હતા. બસમાં મોટા પ્રમાણમાં સેનેટાઇઝરના કેરબાનો જથ્થો હતો જેમાં આગ લાગી હતી. જ્વલનશીલ પદાર્થ હોવાથી આખી બસ આગની ચપેટમાં આવી. સુરતમાં લક્ઝરી બસ આગ કેસમાં મોટો ઘટસ્ફોટ થયો છે, આ મોટો ખુલાસો થયો છે. યુગલ જેઓ ઇજાગ્રસ્ત થયા, ત્યારબાદ પત્નીનું મૃત્યુ થયું છે. બસ સ્લીપિંગ કોચ હતી, બસમાં એસી હતું જ નહીં. મૃતકના પતિ દ્વારા કહેવામાં આવ્યું છે આ મોટો ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે. એસી વગરની બસમાં એસીનું કમ્પ્રેસર ફાટ્યું. કેટલાક સવાલો આ મુદ્દે ઉદ્ભવી રહ્યા છે, કેમ કે જ્યારે આગ લાગી ત્યારે કહેવામાં આવ્યું કે આગના કારણો એસીમાં કમ્પ્રેસર ફાટવાનું કારણ છે, પરંતુ હાલ જે મોટું નિવેદન સામે આવ્યું છે, જે દંપતી નવપરિણીત યુગલ બસમાં સવાર હતું તેમાંથી પત્નીએ જીવ ગુમાવ્યો છે. તેના પતિએ કહ્યું છે કે બસમાં એસી હતું જ નહીં. તો પછી એસીમાં કમ્પ્રેસર ફાટવાની વાત સાવ પોકળ સાબિત થઈ રહી છે. આ મોટો દાવો કરવામાં આવ્યો છે, આ મોટો ઘટસ્ફોટ થયો છે. બસમાં મોટા ભાગના સેનેટાઇઝરના કેરબા હતા જેમાં આગ લાગી હતી તેવું કહ્યું છે.